કરવાની વાત હતી, પણ અહીંયા યજ્ઞ થાય છે અને મેળામાં આપણે યજ્ઞ ન કરતા મહાપૂજાનું આયોજન કરેલું છે અને મહાપૂજાના ફક્ત આપણે 500 રૂપિયા મિનિમમ રાખેલા છે. પણ ખાસ નડિયાદ મંદિર મૂર્તિ પ્રતિષ્ઠા મહોત્સવ નિમિત્તે બધા રીતે ખાસ વધારે વધારે અહીંયા યજ્ઞમાં જોડાય એ માટેનું પણ એક આયોજન આપણે વિચારેલું છે. તો ખાસ બોલો મેળાધોરના બીજા બધા હરિભક્તો તો કરશે, મેળાધોરના હરિભક્તો બધે સ્વયં સ્વરૂપવાળી બધે ખાસ એક નંબર વિનંતી છે કે આપણે પણ ખાસ આ યજ્ઞમાં જોડાઈએ. કારણ કે બધે સર્વમંત્રની વાત કરી કે 25% ધાર્યા કરતાં 25% યજમાનો જે થયા છે, તો ખાસ આપણે મેળામાં જે પણ આમાં જોડાઈએ. આપણે મેળામાં તો ફક્ત રીતે 500 રૂપિયા યજમાન પદ રાખેલું છે મહાપૂજાનું, તો એમાં ખાસ બધા જોડાય કરે. અહીંયા જે આવેલા બધા હરિભક્તોને પોતાના ગામમાં પણ ખાસ જાહેરાત કરે કે મેળા મંદિરનો જે રજત જયંતી મહોત્સવ છે, તારીખ 21 જાન્યુઆરીથી તારીખ 31 જાન્યુઆરી, 31 જાન્યુઆરી સાત્વિક મહારાજનો તારીખ પ્રમાણે પ્રાગટ્ય દિન છે અને પૂજ્ય નારાયણ મુનિ સ્વામીએ ખાસ એ આજ્ઞા કરેલી છે કે તમારે કાયમ માટે પાઠોત્સવ 31 જાન્યુઆરી જ કરવાનો. આપણે અભિષેક મંડળની મોટી ચિંતા કરી એ પણ 31 જાન્યુઆરી તારીખ પ્રમાણે કરેલું. તો આવા 11 દિવસનો ઉત્સવ મેળામાં એ રીતે થશે તો બધા ખાસ વધારે વધારે હરિભક્તો આવે, બધા સ્કૂલોના બાળકો પણ આવે એવું પણ એક આયોજન આપણે કરેલું છે. તેમાં જે બધા બાળકોને સાંસ્કૃતિક કાર્યક્રમ સાથે એમને કંઈક જાણવા પ્રેરણા મળે, એનું જીવન સારું બને અને આપણી જે સંસ્થાથી બધા થોડા ઘણા જાગૃત થાય, જાણતા થાય, એ માટે આપણે એવું બાળકો બધા વિદ્યાર્થીઓને પણ આયોજન કરેલું છે. સેવાના કાર્યક્રમમાં રહેશે તો એક ભવ્ય ઉત્સવ ત્યાં પણ ઉજવાશે. 21 જાન્યુઆરી આપણે એનું ઉદઘાટન સમારોહ રીતે રાખેલો છે. બધાની બધાને પત્રિકા મંત્ર પત્રિકા બધી મળશે બધા રીતે ગામોના કાર્યકરોને, તો બધા ખાસ ઉત્સાહથી આમાં જોડાય. અને બીજી ફરીથી વાત કરી દઉં કે આપણે બધા મેળાઓના ખાસ આમાં જે યજ્ઞો અહીંયા યજમાન અહીંયા વધારે વધારે આપણા પ્રત્યે થાય એવું કંઈ આયોજન બધા રીતે કરે એવી ખાસ નમ્ર વિનંતી. ભગવાન ની જય.